તો આપણે એક ટૂંકી વાત છે પ્રીતિબેન, તો બગાસા ના કહો તમારો જ વારો છે. આપણે પ્રીતિસેન ગુપ્તા, હવે એમનું તો શું વાતો કરું, કેટલી એમને તો હવે તો ખબર નહીં 34-35 પુસ્તક થયા, કેટલા સારું હવે 42 કે 52 આપણે લેટ્સ વિશ ફોર ગુડ લક 100 પહોંચો. તો એ છે પ્રવાસીની છે બધું ઘણું છે, કવિ કશું એ પ્રવાસ ન કર્યો હોત ને કવિતાઓ જ લખી તો એ ગુજરાતી સાહિત્યમાં અમર થવાના છે. આવો બધા. ગુજરાતમાં ભાવનગર તરફ જઈએ છીએ, મહુવા અને ભાવનગર, એક જમાનામાં ત્યાં દરિયો હતો, હવે ત્યાં મીઠાના અગર છે અને સડક સીધી ને સીધી ચાલ્યા કરે છે માઇલો સુધી. તો ત્યાં મને થયું કે આ સડક પર એક કાવ્ય લખવું છે મારે. શીર્ષક છે ખારા પાટમાંની સડક, એને ખારો પાટ કહે, ખારા પાટમાંની સડક. સડકને જાણે મૃગજળ મૃગજળ, આકુળ વ્યાકુળ શોધે આગળ શોધે પાછળ, સડકને જાણે મૃગજળ મૃગજળ. સડકનું એવું ભાગ્ય હશે કે શાપ હશે કે ઠરવા ફરવા વચ્ચે શો ઉત્તાપ હશે. સડકનું એવું ભાગ્ય હશે કે શાપ હશે કે ઠરવા ફરવા વચ્ચે શો ઉત્તાપ હશે. તડકે તડકે હૈયું વિવળ સડકનું મન તો મૃગજળ મૃગજળ, આકુળ વ્યાકુળ શોધે આગળ શોધે પાછળ, સડકનું મન તો મૃગજળ મૃગજળ. સડકની પાસે ભૂમિ સાથે ભળી ગયેલો ખોવાયેલો દરિયો આવે, લવણ થઈને થીજી ગયેલા ભવભવના આંસુ અટકાવે. સડકની પાસે ભૂમિ સાથે ભળી ગયેલો ખોવાયેલો દરિયો આવે, લવણ થઈને થીજી ગયેલા ભવભવના આંસુ અટકાવે. શ્વાસ રૂંધતી હસ્તી કેવળ સડક તો ઝંખે મૃગજળ મૃગજળ, આકુળ વ્યાકુળ શોધે આગળ શોધે પાછળ, સડક તો ઝંખે મૃગજળ મૃગજળ. સડક તો ગુમસુમ દસકાઓથી એકલતાનો ભાર વહે, સંગ મળે તો બે ડગલાનો થોડી પળનો કોને દિલની વાત કહે. સડક તો ગુમસુમ દસકાઓથી એકલતાનો ભાર વહે, સંગ મળે તો બે ડગલાનો થોડી થોડી પળનો કોને દિલની વાત કહે. ખેતર સુના સૂકા નિશ્ચળ સડકને શાને મૃગજળ મૃગજળ, આકુળ વ્યાકુળ શોધે આગળ શોધે પાછળ, સડકને શાને મૃગજળ મૃગજળ. એક બીજું કાવ્ય, એનું શીર્ષક છે ઉપેક્ષિત. બારીના કાચ પર કોઈ ટકોરા મારતું નથી, બારણાની સાંકળ ખખડાવતું નથી, ખુલ્લા આકાશ સુધી પહોંચતી દ્રષ્ટિમાં કોઈ અટવાતું નથી, વાયરાની આડાશે કોઈ મને સાદ પાડતું નથી, વાયરાની આડાશે કોઈ મને સાદ પાડતું નથી, ગ્રહો કે ઉપગ્રહો મારી આજુબાજુ ફરતા નથી, પડછાયા બનીને જીવન મૃત્યુ પાછળ પડતા નથી, ફક્ત દિવાલોમાં થઈને બહારનું અવકાશ અંદર આવી ગયું છે. શોધું છું હું, શું શોધું છું, ફક્ત દિવાલોમાં થઈને બહારનું અવકાશ અંદર આવી ગયું છે, ખાલી જગ્યામાં ભરાઈ ગયું છે. શોધું છું હું, શું શોધું છું એમ પૂછ્યા કરે છે, કોઈ જવાબ આપતું નથી. અંદર ને અંદર હું સંગીત ફેલાવ્યા કરું છું, તાર ઝણઝણાવ્યા કરું છું, કોઈ સાંભળતું નથી, કોઈ અકળાતું નથી, બંધ કરાવવા માટે પણ બારીના કાચ પર કોઈ ચકોરા મારતું નથી, બારણાની સાંકળ ખખડાવતું નથી. અને અહીંયા આપણે બધા જ જુરવા માટે આવ્યા છીએ આ દેશમાં, એટલે મજા.
મજૂરી તો ખરી જ, નોકરી કરી એટલે મજૂરી તો ખરી જ, પણ એ સિવાય ઘણા બધા વર્ષો, ઘણી બધી આપણી શક્તિ, સમય ઝૂરાપામાં ગયો. એટલે હવે પછી મને એમ થવા માંડ્યું છે કે બસ હવે બહુ ઝૂર્યા. અને એક ઝૂરાપાનો ભાવ ઓછો પણ થતો ગયો છે ઘણામાંથી, અને ઓછો થવો જોઈએ. એટલે એના પર એક આ કાવ્ય લખાઈ ગયું, ઊંઘ ઉડી ગઈ અને અંધારામાં લગભગ લખ્યું, મારો વર ના જાગી જાય એમ કરીને. પણ મને આ પર્ટિનન્ટ લાગે છે અત્યારે આપણા જીવનમાં. એ બધા યંગસ્ટર્સ, તમે નહીં ભાઈ, તમે હજી ઝૂરો, એક એટલે આ કાવ્ય છે કે કેટલા વર્ષ સુધી કેટલું ઝૂર્યા, હવે બાકી રહ્યા એમાં માલીએ. ચીરવ્યું, જાણ્યું, જોયું ને જીવ્યા, હવે મનની મૂડીને સંભાળીએ. ચીરવ્યું, જાણ્યું, જોયું ને જીવ્યા, હવે મનની મૂડીને સંભાળીએ. ધસમસતા વહેણોની સામે થયેલા ને થોડી કરેલી ફરિયાદ પણ, દિવસો ને રાતોમાં આંસુ વહેલા ને દિલમાં વસેલો ઉચાટ પણ. હળવે હાથેથી બધું અળગું મૂકીને, હળવે હાથેથી બધું અળગું મૂકીને પછી ખાલીપણાને શણગારીએ. કેટલા વર્ષ સુધી કેટલું ઝૂર્યા, હવે બાકી રહ્યા એમાં માલીએ. સપનાને એના એ શાને તે રાખવા, ભલે એ બદલે આકાર. સપનાને એના એ શાને તે રાખવા, છોને એ બદલે આકાર. બોગદાની બહાર જઈ જોશો, બોગદાની બહાર જઈ જોશો તો જોશો કે દિશાઓ છે અપરંપાર. સપનાને એના એ શાને તે રાખવા, છોને એ બદલે આકાર. બોગદાની બહાર જઈ જોશો તો જોશો કે દિશાઓ છે અપરંપાર. નીજી બગીચાની એક એક ક્યારીમાં નવી નવી મોસમને વાવીએ. કેટલા વર્ષ સુધી કેટલું ઝૂર્યા, હવે બાકી રહ્યા એમાં મારી.